फ्रेंड्स वेलकम बैक माय सेल्फ इज विधि धाकड़ा आई एम अ मोटिवेशनल स्पीकर एंड अ लैंग्वेज ट्रेनर। मित्रों अत्यार सुधीना अपना अंग्रेजी भाषा ना तमाम वीडियो नी अंदर अपने 12 टेन्सिस जैसे ऑलरेडी कम्प्लीट किया। टेन्सिस पूरा कर पी अपने इम्पेरेटिव सेंटेन्सिस जो था, इम्पेरेटिव सेंटेन्स पी अपने लेट्स वाला वाक्य जो था, राइट। सो हवे आपणे जे इंग्लिश भणवानुं छे एना माटे जेटली वस्तुओनी जरूर हती, राइट। आई थिंक आटला लेक्चर आपणे कम्प्लीट करी नाख्या। जी हा फ्रेंड्स, अने परीक्षानी अंदर जे रीते इंग्लिशना सवाल पूछाय छे अने जे रीतना चेप्टर पूछाय छे, राइट, एनी शुरुआत आजथी आपणे करवानी छे। परंतु आजथी आपणे अंग्रेजी भाषाना सौथी इम्पोर्टंटमां इम्पोर्टंट चेप्टरनी शुरुआत करवानी छे। परंतु एना माटे जेटला आपणे आगळ चेप्टर भणी गया था आटला चेप्टर बहु जरूरी हता, राइट। आज आप शुरुआत करवानी छे अंग्रेजी भाषा नु सौथी महत्वपूर्ण अने सौथी मोटू चेप्टर, अने ए छे एक्टिव वॉइस अने पेसिव वॉइस, राइट। मेजोरिटी अमुक स्टूडेंट घणा बधा स्टूडेंट ने आ चेप्टर नी अंदर प्रॉब्लम होय छे, राइट। प्रॉब्लम एटला माटे होय छे कारण के एमना टेन्सिस अथवा तो बेसिक कम्प्लीट नथी होतुं। जो एक्टिव अने पेसिव आमनी अंदर एक पार्ट तो आपणे पूरो करी नाखो एक्टिव वॉइस, कारण के अत्यार सुधी आपणे जेटलू भणी गया देट्स कॉल्ड एक्टिव वॉइस। એટલે હવે આપણે એક્ટિવ વોઇસ ભણવાની જરૂર નથી, હવે જે ભણવાનું છે એ થશે પેસિવ વોઇસ, કારણ કે એક્ટિવ તો આપણે ઓલરેડી કમ્પ્લીટ કરી ગયા। હવે જો એક્ટિવમાં જ પ્રોબ્લેમ હોય તો પછી પેસિવ વોઇસમાં ડેફિનેટલી પ્રોબ્લેમ રહેવાનો। ફોર ધેટ એટલા માટે કહું છું કે જે પણ વ્યક્તિ આ વિડીયો જોવે છે એની પહેલા જે વ્યક્તિએ 12 ટેન્સિસ ઇમ્પેરેટિવ સેન્ટેન્સ અને લેટ વાળા વાક્યો આટલા વિડીયો ન જોયા હોય નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, યુ કેન વોચ ફ્રોમ ધેટ। कारण के पीएससी वॉइस भणवा माटे एक्टिव वॉइस कम्प्लीट होवू बहुत जरूरी है, राइट। ओके गाइस, सो टुडे वी आर गोइंग टू स्टार्ट अवर न्यू चेप्टर देट्स कॉल्ड पेसिव वॉइस, एक्टिव वॉइस अने पेसिव वॉइस, राइट। शुरुआत आपणे त्यांथी करशुं के एक्टिव अने पेसिव नो एक्झेक्टली मीनिंग शुं थाय, राइट। एक्टिव एटले शुं, पेसिव एटले शुं, बेमां डिफरन्स शुं छे पहेला ए समजी लईए, राइट। एक्टिव वॉइस नो मतलब थशे कर्तरी अने पेसिव वॉइस नो मतलब थशे कर्मणी। हवे सवाल एछे कर्तरी एटले शुं, कर्मणी एटले शुं। जे वाक्य नी अंदर करता मुख्य होय, जे वाक्य मां करता मुख्य होय एटले के क्रिया करनार व्यक्ति मुख्य होय, देट इज कॉल्ड एक्टिव वॉइस, एने कर्तरी कहेवाय, राइट। अने जे वाक्य नी अंदर कर्म मुख्य होय एने कहेवाय पेसिव वॉइस, एटले के कर्मणी। धारो के हूँ इंग्लिश बोलू छू, आ वाक्य नी अंदर हूँ इंग्लिश बोलू छू, मुख्य व्यक्ति कोण थशे, हूँ एटले के कर्ता, राइट। हवे ए सेंटेन्स ने इंग्लिश मारा द्वारा बोलाय छे, जो मारा द्वारा पाछळथी काढी नाखो तो भी सेंटेन्स पूरू थाय के अंग्रेजी बोलाय छे, आखुं वाक्य पूरू थई गयुं, राइट। तो एनी अंदर कर्ता नी वधारे जरूर नहीं पड़ी, पण कर्म शुं थई गयुं, इम्पोर्टंट थई गयुं, कारण के शुं बोलाय छे इंग्लिश, राइट। तो जे वाक्य नी अंदर कर्ता मुख्य होय एने कहेवाय एक्टिव वॉइस, अने जे वाक्य नी अंदर कर्म मुख्य हशे एने कहेवाय पेसिव वॉइस। એમાં આપણે એક્ટિવ વોઇસ ઓલરેડી કમ્પ્લીટ કર્યું, ટુડે વી આર ગોઈંગ ટુ સ્ટાર્ટ પેસિવ વોઇસ, એટલે કે હવેથી આપણે જોવાનું છે એક્ટિવ વોઇસ માંથી પેસિવ વોઇસ। હવે સવાલ એછે એક્ટિવ માંથી કોઈ પણ વાક્યને પેસિવમાં બદલશું ત્યારે એ વાક્યમાં શું ચેન્જીસ થશે, કેવી રીતે થશે, રાઈટ, થોડી ડિસ્કસ એના વિશે કરી નાખી। પ્લસ અમુક કોમન રૂલ્સ જે છે એને પણ થોડા ડિસ્કસ કરીએ, રાઈટ। ઓકે, એક્ટિવ વોઇસ માંથી પેસિવ વોઇસમાં ફેરવવા માટે થતો કોમન ફેરફાર, એટલે કે એક્ટિવનું જે વાક્ય છે એને પેસિવ વોઇસની અંદર બદલવું છે તો શું ફેરફાર થશે, અને અહીંયા પાછું લખેલું છે કોમન ફેરફાર। કોમન ફેરફારનો મતલબ શું થશે, તો કે જે ફેરફાર ચાલુ કાળમાં થાય એ સાદા કાળમાં થાય એ જ પૂર્ણ કાળમાં થાય। કોમન એટલે બધા માટે સરખું, તો કોઈ પણ વાક્ય હશે કોઈ પણ કાળનું હશે એને જયારે એક્ટિવ વોઇસમાંથી આપણે પેસિવ વોઇસમાં બદલશું ત્યારે એમની અંદર શું કોમન ચેન્જીસ થશે પહેલા ડિસ્કસ કરીએ એના વિશે, રાઈટ। ઓકે, પેલું આપેલું છે કર્તાની જગ્યાએ કર્મ અને કર્મની જગ્યાએ કર્તા, ઇટ મીન્સ કે એક્ટિવના વાક્યને પેસિવમાં બદલવા માટે જે જગ્યાએ કર્તા હશે એની જગ્યાએ કર્મ મૂકવો પડશે, કર્મ હશે એની જગ્યાએ કર્તા મૂકવો પડશે। અત્યાર સુધી આપણે પહેલેથી વગર રૂલ્સ એટલે કે સ્ટ્રક્ચર વગર ભણીએ છીએ, તો અત્યાર સુધી આપણે ક્યારેય નથી જોયું કોણ કરતા હતું, ક્યાંથી ક્રિયા આવ્યું, કોને કર્મ કહેવાય, રાઈટ। આજે ક્લિયર સમજાવી દો, બહુ અઘરી વાત નથી, રાઈટ। ઓકે, જોઈએ હમણાં કર્તાની જગ્યાએ કર્મ, કર્મની જગ્યાએ કરતા, આટલું બધા માટે કોમન રહેશે। બીજું, પેસિવ વોઇસમાં હંમેશા ક્રિયાપદનું વી થ્રી નું રૂપ આવે, જો આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ રહેશે। એક્ટિવ વોઇસમાં આપણે બધા કાળ ભણી ગયા ને, પાંચ પ્રકારના ક્રિયાપદ જોયા હતા એક્ટિવ વોઇસની અંદર, ચાલુ કાળ હતા એમની અંદર ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ આવ્યું હતું, સાદા વર્તમાન કાળમાં વી વન અથવા તો એસ અને એએસ વાળું રૂપ, એટલે ત્રણ પ્રકાર થયા, સાદા ભૂતકાળમાં વી ટુ એટલે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, પૂર્ણકાળની અંદર વી થ્રી એટલે કે ક્રિયાપદનું ભૂત કૃદંતનું રૂપ। તો અત્યાર સુધી આપણે પાંચ પ્રકારના વર્બ ભણી ગયા,
आ पांचे पांच प्रकार ना वर्ब माथी कोई पण प्रकार ना वर्ब नु वाक्य होय परंतु जयरे पेसिव वॉइस करसु त्यारे हमेशा केवू थी जशे वी थ्री। कोई पण काल नु वाक्य होय चालू काल होय तो वी थ्री, सादा काल होय तो वी थ्री, पूर्ण काल होय तो वी थ्री। इन शोर्ट वाक्य पेसिव वॉइस मां बदले एटले क्रियापद वी थ्री थी जाय राइट। बीजु से करता पहला बाय मूकू। जो करता आई वी यू दे ही शी इट के कोई व्यक्ति नु नाम ए करता पाछळ जशे राइट। अने एनी आगळ शुं मूकवानुं छे बाय। हमणा एक एक्जाम्पल थी समझिए। एक बीजी वात, ज्यारे आपणे करता नी जग्याए कर्म ने कर्म नी जग्याए करता मूकशुं राइट, एटले के बे पोतपोतानुं स्थान बदली नाखशे एटले के जे कर्म हशे ए करता बनी जशे अने करता हशे ए कर्म बनी जशे राइट। धारो के करता तरीके आई हुई तो ए कर्म बनशे तो आई नुं शुं थी जशे मी। करता तरीके वी हशे तो वी नुं कर्म शुं थी जशे अस। करता तरीके यू हशे तो यू नुं कर्म शुं थशे यू। अने करता तरीके धे हशे तो धे नुं कर्म शुं थशे धेम। करता तरीके हिम हशे तो हिम सॉरी ही हशे तो ही नुं कर्म थशे हिम। अने करता तरीके शी हशे तो शी नुं कर्म थशे हर। अने एटलुं रहेशे इट्स राइट। सो आटलो फेरफार जोशे खास विभक्ति नी अंदर थतो फेरफार देट्स यू हेव टू रिमेम्बर राइट। आप शब्द धारो के पहलो शब्द आए हुए इन्हें पाछळ जवा दीधो एटले मी थई गयो तो मी नी आगळ शुं मूकवुं पड़े बाय। तो त्रीजो नियम जस्ट एटलो कहेवा मांगे के करता कर्म तरीके थाय राइट तो एमनी आगळ बाय मूकवुं पड़े। आ थई गयो कॉमन फेरफार। हवे आपणे ए समझीए के कोई पण वाक्य होय कोई पण वाक्य कोई पण काळ नुं कोई पण चेप्टर नुं एमनी अंदर करता क्रिया अने कर्म आ त्रण वस्तु केम गोती। बीजी एक वात, कोई पण वाक्य नुं ज्यारे एक्टिव माथी पेसिव वॉइस करशुं, लिसन टू बी केरफुली, कोई पण वाक्य नुं ज्यारे एक्टिव माथी पेसिव करशुं आपणे मात्र त्रण ज शब्दोनी जरूर पड़शे। एक से करता, बीजु से क्रिया अने त्रीजु से कर्म। आ त्रण शब्दों सिवाय बाकीना जेटला शब्दो आवशे एनुं क्यारे पेसिव वॉइस थतुं नथी। एटले तमारे कोई पण सेंटेन्स गमे एटलो लांबो केम न होय एमां त्रण शब्दो पकड़वाना, एक करता, बीजु क्रिया अने त्रीजु कर्म। जोईए एक एक्जाम्पल लईने। अहीं एक सेंटेन्स आवेलो छे, आई प्ले अ गेम इन ध ग्राउंड, सॉरी अहीं ऑन ध ग्राउंड। अहीं आपेलुं छे एक्टिव वॉइस नुं वाक्य राइट। હવે મારે એને પેસિવ વોઇસમાં બદલવું છે। પેલા આપણે એક સમજી લઈએ કે આ વાક્યની અંદર કોણ કરતા ક્રિયા અથવા તો કર્મ શું છે। એક જ વાર ધ્યાનથી સમજવાનું છે। એક સેન્ટેન્સ આવડી ગયું પેસિવ વોઇસ કમ્પ્લીટ થઈ ગયા, આનાથી વધારે કઈ નથી। પછી ભલે પેસિવ વોઇસના ગમે એટલા નિયમો હોય, રૂલ્સ હોય કે સૂત્ર હોય, બધામાં એક બાબત કોમન છે જે અહીંયા વજાહત કરાવું છું રાઈટ। ઓકે, કોઈ પણ વાક્યનો પહેલો શબ્દ હોય, કોઈ પણ વાક્યનો પહેલો શબ્દ, હવે પેલા શબ્દ તરીકે શું આવશે પણ કહો। પેલા શબ્દ તરીકે આઈ વી યુ ધે હી શી ઇટ અથવા તો કોઈ નામ, આમાંથી કોઈ પણ શબ્દ વાક્યનો પેલો શબ્દ હશે એને શું કહેવાય કરતા। આ બહુ કોમન વાત છે જે બધાને મેજોરિટી આવડતું હોય રાઈટ। ક્રિયાપદ કોને કહેવાય? ક્રિયાપદ જે છે એ ઓળખવું બહુ આસાન છે, કારણ કે કાં તો એને ઈડી લાગેલું હોય, ઘણી બધી વાર આઈએનજી વાળું રૂપ હોય, કાં તો ક્રિયાપદ નું વી વન નું રૂપ હોય રાઈટ। તો મેજોરિટી ક્રિયા શું છે રાઈટ? ધારો કે ચાલુ કાળનું વાક્ય હોય તો એમીઝાર પછી ક્રિયાપદ આવે, વોઝવેર પછી ક્રિયાપદ આવે, વિલ બી પછી ક્રિયાપદ આવે, એટલે કે આઈએનજી વાળું રૂપ રાઈટ, જેને આઈએનજી લાગે ક્રિયાપદ, જે વી થ્રી થાય એ ક્રિયાપદ રાઈટ। સાદો વર્તમાન કાળ અને સાદા ભૂતકાળમાં ક્રિયાપદ ગોતવા બહુ આસાન છે, કારણ કે પેલો શબ્દ કરતા બીજો ડાયરેક્ટલી ક્રિયાપદ આવશે, જેમ કે અહીંયા પેલો કરતા તો બીજું ડાયરેક્ટ શું થઈ ગયું ક્રિયાપદ। હવે સૌથી ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે કોઈ પણ વાક્યમાં કર્મ કેવી રીતે ગોતવું। જો કર્મ ગોતવાના બે ત્રણ રીત છે, એક સિમ્પલ રીતે કહું, કોઈ પણ વાક્યને વોટ વડે પ્રશ્ન પૂછીએ, કોઈ પણ વાક્યને વોટ વડે પ્રશ્ન પૂછીએ તો આપણે કર્મ મળે। જેમ કે હું ઇંગ્લિશ સોરી હું ગ્રાઉન્ડ પર ગેમ રમું છું તો હું ગ્રાઉન્ડ ઉપર શું રમું છું, જવાબમાં શું આવશે? અ ગેમ, એટલે ગેમ કર્મ થઈ ગયું એક તો આ રીતે। બીજો હુમની રીતે, ધારો કે કોઈ વિભક્તિ આપેલી હોય કોઈ વાક્યની અંદર, ધારો કે હું તેણીને ભણાવી રહ્યો છું, આઈ એમ ટીચિંગ હર, હવે આ વાક્યમાં કર્મ શું છે? તો કે એમાં કોને વડે પ્રશ્ન પૂછવાથી કર્મ મળે, હું કોને ભણાવી રહ્યો છું, તેણીને, તો એ કર્મ થઈ ગયું। પણ મારો સવાલ એ છે કે અહીંયા તો ધારો કે આ સેન્ટેન્સ તમે ગુજરાતી કહ્યું, તમને બી આવડતું હશે એટલા માટે તમને કર્મ આરામથી મળી ગયું નહીં, પણ આ સેન્ટેન્સ નું ગુજરાતી નથી આવડતું, સેન્ટેન્સ નું ગુજરાતી નથી આવડતું, તો હવે એને શું વોટ વડે સવાલ કેવી રીતે પૂછશું? સાહેબ રૂલ્સ બધા વાંચી લેવા બહુ સિમ્પલ છે, ઘણી બધી બુક્સમાં આપેલા છે રાઈટ, સમજવા બહુ આસાન છે, પરંતુ અમુક વસ્તુ પ્રેક્ટિકલ નથી હોતી રાઈટ। જેમ કે કોઈ પણ સેન્ટેન્સ બહુ અઘરું આપેલું છે, જેમાં કોઈ એક સેન્ટેન્સ આપેલું છે કે જેમાં તમને એક કોઈ સ્પેલિંગ નથી ખબર, એનું ગુજરાતી જ નથી આવડતું, હવે તમે એને વોટ વડે સવાલ પૂછશો, શું કરશો, ક્યાં વોટ એડ કરશો, કયા શબ્દને કાઢશો, કેમ ખબર પડશે કે આમાં કર્મ શું છે? આ બધા પ્રોબ્લેમનું માત્ર એક જ સમાધાન, બહુ એકદમ ક્લિયર તમારી લેંગ્વેજમાં રાઈટ,
कर्म गोतव बहुत आसान है। शू करने कोई वाक्य में थोड़ा ध्यान लिसन टू मी केरफुली, कोई वाक्य अंदर जो क्रियापद आए थे ये क्रियापद पी तरत आवतो शब्द, जो क्रियापद पी लास्ट में आवतो शब्द नहीं, कोई वाक्य में क्रियापद आए थे ये क्रियापद पी तरत आवतो शब्द डेट इज कॉल ऑब्जेक्ट, एने कर्म कहवाय। धारो के अहीं आपेलुं छे क्रियापद तरीके प्ले, तो प्ले पछी तरत शुं आव्युं अव्ययम, तो अहीं अव्ययम जे छे आ शुं थई गयुं कर्म। फरी एक वार कहुं छुं क्रियापद पछी तरत आवतो शब्द देट इज कॉल ऑब्जेक्ट, आटली वस्तु याद रखवानी, एटला माटे गुजराती करवानी जरूर नहीं पड़े, कारण के क्रियापद मळी गयुं तेना पछी तरत जे शब्द होय देट इज कॉल ऑब्जेक्ट, एने कर्म कहेवाय, राइट। ओके, अने बाकीना जे शब्द होता ए थई गया अन्य शब्द। जो हूँ अहं कई बात करो तो आ बदा शब्दों पेसिव वॉइस थत नहीं, पेसिव वॉइस क्या सुधी थे कर्म आए एट आप काम पूरु थी गयु, पीछे आगल ना वक्य ना पेसिव वॉइस थे नहीं, आ थी गयु एक्टिव वॉइस वक्य, राइट। हम मैं पेसिव में चेन्ज करव, वोट शुड आई डू, पेलू पेलो रूल शू तो करता जगह कर्म, कर्म की जगह करता, जो आई से इन गेम जगह मुकवा है, गेम से इन आई जगह, एट्ले पेलो शब्द शू आ गेम, અને છેલ્લો શબ્દ શું હશે આઈ। હવે જો પેલો શબ્દ કરતા તરીકે આઈ હોય, મારે એને કર્મ બનાવવો હોય તો આઈ ની જગ્યાએ શું થઈ જાય મી, એટલે અહીંયા આવશે મી, આ થઈ ગયો પેલો શબ્દ। જો કરતા ની જગ્યાએ એટલે કે આઈ ની જગ્યાએ ગેમ આવી ગયું અને ગેમ ની જગ્યાએ મી મી આવી ગયું, એટલે આઈ નું થઈ ગયું મી। બીજો ફેરફાર, પેસિવ વોઇસ માં ક્રિયાપદ નું વી થ્રી નું રૂપ આવે, અહીંયા કેવું રૂપ હતું વી વન, હવે મારું નું વી થ્રી કરવું હોય તો પ્લે નું શું થઈ જશે પ્લે, રાઈટ આઈ। ओके, बीजो फेरफार थी गयो, पेला में करता जगह कर्म, कर्म की जगह करता, बीजा में पेसिव वॉइस नु वी थ्री नु रूप थी गयु, अने त्रीजो फेरफार शू छे करता पेला बाय मुकु, करता कोण हतु आई, आ समझावा दीधु शू थी गयु मी, तो आनी आगळ आवशे बाय, आ थी गयु नु पेसिव वॉइस, आनाथी वधारे कई नथी करवा। हवे जे वीधा ए वधारे शब्दों, जो अहीं अन्य शब्दों ने बैठे बैठे लखवाना छे, ओन ध ग्राउंड, एनु काई पेसिव वॉइस नथी थतुं, अहींया एक खाली जगह होती, आ खाली जगह जे छे एमां शुं करवानुं छे तो के जे काळनुं वाक्य हशे ए काळ मुजब फॉर्मेट लखवानुं छे। हवे सवाल ए थाय के साहेब तो अलग थी एक्टिव अथवा तो पेसिव ना फॉर्मेट याद रखवा, कारण के टेन्स में बधा सूत्रो याद रहेता, राइट, तो फरीथी पाछा रखवा, ना फरीथी याद रखवानी बिलकुल जरूर नथी, आई विल एक्सप्लेन इट, हमणा हुं समजावुं केवी रीते एने शुं करवानुं छे, राइट। आटली वस्तुओ क्लियर थई गई, जो आवी गयो कर्म, अहीं आवी गयो करता, राइट, जो आ रीतना कहीं थयुं, क्रियानी जग्याए कर, सॉरी करतानी जग्याए कर्म, कर्मनी जग्याए कर, एसी होय तो वी थ्री नुं रूप, एटले अहीं प्लेड जे छे ए वी थ्री थई गयुं, अने करता पहेला बाय मूको, एटले के बाय मूकी दीधुं। बाकीना बधा शब्दोने बेठे बेठा लखवाना छे, यू डू सॉरी यू नीड नॉट टू चेन्ज एनीथिंग, राइट। आ थई गयुं पेसिव वॉइस, एक सेंटेन्स समझाई गयु, पेसिव वॉइस करव बहु आसान थी जाए, राइट। आई होप के तमने आ एक सेंटेन्स क्लियर हशे। हवे जे खाली जग्या में मूकी छे ए खाली जग्या नु शुं करशुं थोड़ी डिस्कशन ए विषे करी नाखे, राइट गाइज। आना पेला टेन्स नी अंदर मैं एक विडियो बनावेलो हतो, टेन्स ओळखवानो अथवा तो सूत्रो याद राखवानो मास्टर स्ट्रोक, आवो कंईक एक विडियो हतो जेनी अंदर मैं कीधुं तुं के कोई पण काळ नु फॉर्मेट टूंकमां याद राखवुं होय तो केवी रीते राखी शकाय, राइट। जो तमे वीडियो न जोयो नीचे डिस्क्रिप्शन नी अंदर लिंक आपेली छे, यू केन वॉच फ्रॉम देट, राइट। हवे आपणे ए जोशुं के एक्टिवमांथी कोई वाक्य ने पेसिवमां बदलवुं होय त्यारे टेन्स नी अंदर शुं फेरफार थाय, राइट। टेन्स नी अंदर भी थोड़ो फेरफार थशे, जेम के मैं खाली जग्या मूकी तो खाली जग्यामां कंईक तो आवतुं हशे, राइट। हवे थोड़ी डिस्कस एना विशे करी नाखी, काळमां थतो फेरफार। जो एक्टिव नुं वाक्य होय तो आपणे भणी गया, राइट। एक्टिव नुं वाक्य होय आपणे बधा भणी गया, चालू काळमां एमी जार अथवा तो टू बी प्लस आईन एट चालू काल आई गया, हेव प्लस वी थ्री एट पूर्ण काल आई गया, तो आ रीतना बधु समझी लीधु। परंतु हवे एनु पेसिव वॉइस केवी रीतना थाय आपण थोड़ू समझी ले, जो बिलकुल टेन्शन नहीं लेवा, कोई नव सूत्र अहीं हुं नथी मूकतो, जे तमे भणी गया जे मैं भणाव्युं हतुं आ आटलू से एमनी अंदर माइनोर चेन्ज करवानो छे, थोड़ू ध्यान थी, राइट। पेलो काल से चालू वर्तमान काल, हवे चालू वर्तमान काल नुं फॉर्मेट शुं थशे, एमीजार प्लस क्रियापद नुं आईएनजी वाळुं रूप, आवुं आपणे भणी गया था, हा आ थई गयु एक्टिव वॉइस। हवे मारे एनु पेसिव वॉइस करवुं होय तो जे जग्याए आईएनजी लखेलुं छे एमां आईएनजी काढी अने खाली बिंग मूकवानुं छे, एटले ए थई गयो एनु पेसिव वॉइस। एटले के चालू काळ होय तो आपणे खाली एमीजार मूकीए, पण जो पेसिव वॉइस होय एक्टिव मां आपणे खाली एमीजार प्लस आईएनजी मूकीए, तो पेसिव वॉइस होय तो शुं करशुं एमीजार प्लस बिंग मूकशुं,
જેમ કે હી ઇઝ આ રીતના થતું શી ઇઝ તો ઓલામાં શી ઇઝ બિંગ અથવા તો હી ઇઝ બિંગ આટલો ડિફરન્ટ ખાલી એક વધારાનું બિંગ મૂકવાનું બીજું કઈ નહીં રાઈટ સેમ ચાલુ ભૂતકાળમાં ચાલુ ભૂતકાળમાં એ વોઝ વેર પ્લસ આઈએનજી તો પેસિવ વોઇઝમાં વોઝ વેર તો આવશે પણ વધારાનું શું મૂકવું પડશે બિંગ રાઈટ ઓકે અને ચાલુ ભવિષ્યકાળ છે એમાં વિલ બી પ્લસ આઈએનજી ચાલુ ભવિષ્યકાળમાં વિલ બી પ્લસ આઈએનજી ચાલુ ભવિષ્યકાળ એક માત્ર એવો કાળ છે અને ચાલુ પૂર્ણકાળ ચાલુ પૂર્ણકાળ ત્રણેય છે એનું પેસિવ વોઇઝ નથી થતું પરંતુ ચાલુ ભવિષ્યકાળ એકમાત્ર એવો ટેન્સ છે કે જેનું પેસિવ વોઇઝ થતું નથી એટલે એમાં આવશે નો પેસિવ વોઇઝ રાઈટ ઓકે એના પછી છે સાદો વર્તમાનકાળ સાદા વર્તમાનકાળમાં ક્રિયાપદનું વીવન રૂપ એસ કે એસ અથવા તો ડુ કે ડઝ આવશે જો સાદો વર્તમાનકાળ એમાં વીવન રૂપ પેસિવ વોઇઝ કરશું તો એમાં શું મૂકવું પડશે એમિઝાન સાદા વર્તમાનકાળની અંદર એમિઝાન જેમ કે આ વાક્ય સાદા વર્તમાનકાળનું હતું આઈ પ્લે અ ગેમ ઓન ધ ગ્રાઉન્ડ તો હવે આ ખાલી જગ્યામાં શું આવશે તો કે અહીંયા ગેમ જે છે એ એક વચન નામ થયું સાદા વર્તમાનકાળમાં એમિઝાર આવે એક વચન નામ માટે શું આવે ઇઝ આવે તો અહીંયા આવશે ઇઝ આ વાક્ય થઈ ગયું હવે પૂરું ગેમ ઇઝ પ્લેડ બાય મી ઓન ધ ગ્રાઉન્ડ સાદો ભૂતકાળ હશે એમાં વી ટુ નું રૂપ અથવા તો ડીડ આવશે પરંતુ જો એનું પેસિવ વોઇસ કરશું તો એમાં વોઝ વેર થઈ જશે સાદા ભવિષ્યકાળમાં વિલ પ્લસ વી વન આવશે પેસિવ વોઇસમાં થશે વિલ બી રાઈટ પૂર્ણ વર્તમાનકાળ અથવા તો પૂર્ણ ભૂતકાળ પૂર્ણ વર્તમાનકાળમાં શું આવે હેવ હેઝ પ્લસ ક્રિયાપદનું વી થ્રી નું રૂપ જો પૂર્ણ વર્તમાનકાળના પેસિવ વોઇસમાં આમાં હેવ હેઝ હતું આમાં પણ હેવ હેઝ આવશે જ પણ વધારાનું શું મૂકવું પડશે બીન અહીંયા કેમ આપણે બિંગ મૂક્યું હતું ચાલુ કાળમાં તો પૂર્ણ કાળમાં બિન આવશે સેમ અહીંયા હેડ પ્લસ વી થ્રી હતું તો અહીંયા હેડ બિન અને વિલ હેવ પ્લસ વી થ્રી હતું તો અહીંયા થઈ જશે વિલ હેવ પ્લસ બિન કોઈ ચેન્જીસ વધારે નથી કરવાનો ચાલુ કાળ જે છે એમાં વધારાનું બિંગ મૂકવાનું સાદા કાળ છે એમની અંદર ખાલી ટુ બી મૂકવાનું અને પૂર્ણ કાળ છે એની અંદર વધારાનું બી ન બસ આટલો ફેરફાર કરવાનો છે આનાથી વધારે કોઈ ચેન્જીસ કરવાનો નથી રાઈટ ઓકે પછી નેક્સ્ટ છે ઓક્ઝલરી વર્બ તો ઓક્ઝલરી વર્બ કેટલા છે તો કે એક છે કેન બીજું છે કુડ ત્રીજું છે શુડ ચોથું છે મસ્ટ પાંચમું છે મે અને છઠ્ઠું છે માઇટ આ છ ઓક્ઝલરી વર્બ જે છે એમનું પેસિવ વોઇસ કરવું હશે તો શું કરશું તો કે ઓક્ઝલરી વર્બ તો આવશે એના પછી વધારાનું શું આવશે બી ઇટ મીન્સ કે જો કેન આપેલું હોય તો કેન બી થાય કુડ હોય તો કુડ બી શુડ હોય તો શુડ બી મસ્ટ હોય તો મસ્ટ બી મે હોય તો મે બી અને માઇટ હોય તો માઇટ બી રાઈટ આગળ આપેલું છે ઇમ્પેરેટિવ સેન્ટેન્સ એટલે આજ્ઞાર્થ વાક્ય આપણે ત્રણ પ્રકારના આજ્ઞાર્થ વાક્યો જોઈતા હુકમ વિનંતી અને નકાર જો હુકમ વાળું વાક્ય હશે તો એનું પેસિવ વોઇસ કરવા માટે યુ આર ઓર્ડરેડ ટુ વિનંતી વાળું વાક્ય હશે તો યુ આર રિક્વેસ્ટેડ ટુ વાક્ય નકાર હશે તો યુ આર નોટ અલોવેડ ટુ અને આગળ લેટ વાળા વાક્યો મૂકશે હું જ્યારે ઇમ્પેરેટિવ સેન્ટેન્સ બનાવીશ ત્યારે એમની ડિટેલમાં ડિસ્કસ કરશું રાઈટ ઓકે મિત્રો તો આ રીતના કંઈક ટેન્સની અંદર આપણે ફેરફાર કરવાનો છે રાઈટ ઓકે અને આ થઈ ગયું એમનું પેસિવ વોઇસ ખરો હવે આપણે બધા પેસિવ વોઇસને જો હું બે સેન્ટેન્સ થી પૂરું નથી કરવાનો કારણ કે જે કામ આપણે શરૂ કર્યું છે જે ચેપ્ટરની શરૂઆત કરી છે મારો એક જ ટાર્ગેટ હશે કે ચેપ્ટરને બહુ ડિટેલમાં લઈ જાય એટલું બધું ડિટેલમાં પણ નહીં તમારા માટે ઇનશોર્ટ કે કોલેજની અંદર એફઆઈએસઆઈ ટીવાય કે તમે માસ્ટર કરતા હોય ત્યાં સુધી જેટલી વસ્તુની જરૂર છે આ બધી વસ્તુઓ તમને આ ચેપ્ટરની અંદર મળી જશે પરંતુ એડવાન્સ લેવલ ઇટ મીન્સ કે ફર્સ્ટ લેંગ્વેજ નહીં આવે ફર્સ્ટ લેંગ્વેજ માટે હું અલગથી વિડીયો બનાવવાનો છું અથવા તેની અંદર પણ પેસિવ વોઇસ કરાવવાનો છું પણ એક વસ્તુ ક્લિયર કહું કે તમારી રેગ્યુલર એજ્યુકેશનની અંદર જેટલા સવાલ પૂછાય એનાથી એક સવાલ બહાર નહીં જાય ધેટ ઇઝ માય પ્રોમિસ રાઈટ ઓકે સો અહીંયા સુધી આપણે એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ જશે એમનો બેઝિક જે ટર્મ્સ હતો એને આપણે ક્લિયર કર્યો હવે આપણે એક એક કાળથી ભણવાની શરૂઆત કરવાની છે જેમ કે ચાલુ કાળ સાદા કાળ પૂર્ણ કાળ ઇમ્પેરેટિવ સેન્ટેન્સ ઓક્ઝલરી વર્બ આ બધાનો પ્રોપર એક એક પ્રોપર વિડીયો બનાવી અને બધાના સેન્ટેન્સીસ જોવાના છે રાઈટ ઓકે આઈ હોપ કે તમને જેટલી ડિસ્કસ કરી આ બધું ક્લિયર હશે સો ટુડે ઇઝ ઇનફ એન્ડ વી વિલ મીટ ઇન અવર નેક્સ્ટ લેક્ચર ત્યાં સુધી થેન્ક યુ વેરી મચ એવરીબડી.